ઓકે, સો આજે આપણે ન્યુરોલોજીકલ બ્લડ પ્રેશર રેગ્યુલેશન જોવાનું છે. તો આપણે ઇનિશિયલી વાત કરી હતી કે બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરતી એક લોંગ ટર્મ મિકેનિઝમ છે અને એક શોર્ટ ટર્મ. તો શોર્ટ ટર્મ રેગ્યુલેટ કરતી મિકેનિઝમ આજે આપણે ડિસ્કશન કરવાની, લોંગ ટર્મની આપણે ડિસ્કશન કરી છે, રાઈટ? તો મોમેન્ટ ટુ મોમેન્ટ આપણું બ્લડ પ્રેશર છે એ બ્લડ પ્રેશર મેઝરિંગ ડિવાઇસ દ્વારા શું થતું, મોમેન્ટ ટુ મોમેન્ટ શું થતું, બફર થતું હોય છે અને મોમેન્ટ ટુ મોમેન્ટ એ એમના થ્રુ એક્શન પોટેન્શિયલ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને રિપોર્ટ થતું હોય. સેન્ટ્રલ આઉટપુટ છે બેઝિકલી શું કરતો હોય, બ્લડ પ્રેશરને મેન્ટેન કરતો હોય, રાઈટ? એનો મતલબ શું થાય કે રાધર તમારો સેટ પોઈન્ટ છે, સપોઝ મારી વાત કરું તો મારો સેટ પોઈન્ટ 110/70 મિલીમીટર ઓફ મર્ક્યુરી છે, રાઈટ? તો એમાંથી પ્લસ માઇનસ થશે તો એ પ્રમાણે શું થશે, તો બેરોરિસેપ્ટર ફાયર થશે અને શું કરશે, સેન્ટ્રલ ઇનપુટ આવશે. હવે આ ટર્મ તમને ખબર છે, રાઈટ? અને સેન્ટ્રલ રેગ્યુલેટરી મિકેનિઝમ છે, સેન્ટર છે સ્પેસિફિકલી, એવું કહેવાય કે માસ્ટર ઓર્કેસ્ટ્રા યુ કેન સે, એ શું કરશે, ઓર્કેસ્ટ્રેટ કરશે આખી મિકેનિઝમને. તો બે એક્ઝામ્પલ હોઈ શકે કે રાધર તમારું સેટ પોઈન્ટ પરથી તમારું બ્લડ પ્રેશર ફોલ થયું, અધરવાઇઝ બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું. તો એવી કન્ડિશનમાં શું થશે, તો કોઈ કન્ડિશન લઈ લઈએ, લાઈક આપણે ઓકે આજની ફિઝિયોલોજીકલ ફિનોમિનામાં કઈ કન્ડિશન લેવી છે, બ્લડ પ્રેશર ફોલ થતી કન્ડિશન લેવી છે જેમાં સિસ્ટમ એને રેગ્યુલેટ કરશે, કે મતલબ હાઇપો લેવી છે કે હાઇપર લેવી છે, હાઇપર ટેન્શન થઈ ગઈ. પણ ઓકે વાંધો નહીં, આપણે એવી કન્ડિશન લઈશું કે જેની અંદર હાઇપર ટેન્શન થઈ ગયું છે. વિચાર ધ કન્ડિશન કે આમાં કેવું છે, ધીસ ઇઝ શોર્ટ ટર્મ રેગ્યુલેટિંગ મિકેનિઝમ. તો એવું અચાનક જ મારું બ્લડ પ્રેશર શૂટઅપ થઈ ગયું, મારી શોર્ટ ટર્મ રેગ્યુલેટિંગ મિકેનિઝમ છે એને વારે આવશે, લાઈક. તો એવી કઈ કન્ડિશન છે કે એની અંદર એકદમ સડન બ્લડ પ્રેશર શૂટઅપ થઈ જાય? યસ, વેરી ગુડ, વેરી ગુડ. સ્ટ્રેસ ઓર સડન ટ્રોમા. યસ, એનીથિંગ એલ્સ? અહીંયા અચાનક જ ટાઈગર અપિયર થાય તો શું થાય? ઇટ્સ વન ટાઈપ ઓફ સાયકોલોજીકલ સ્ટ્રેસ, એન્ઝાયટી, સિવિયર એન્ઝાયટી. કેવી ના થાય, મને કોઈ સમજાવશે મિકેનિઝમ? યસ, હું તમને જસ્ટ ખાલી એનું એક શું કહેવાય, એક શું કહેવાય કે એને એક લિંક આપું. સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. હેલો, કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે તો શું આવું ઇન્ક્રીઝ થશે? કાર્ડિયક આઉટપુટ ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ ટુ સિસ્ટોલિક બ્લડ પ્રેશર, રાઈટ? સો રાધર સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થાય છે કે રાધર હાર્ટ રેટ ઇન્ક્રીઝ થાય છે? બોથ શું ઇન્ક્રીઝ કરશે? કાર્ડિયક આઉટપુટ શું ઇન્ક્રીઝ કરશે? તો ઓકે, તો એવી કઈ કન્ડિશન હોઈ શકે બીજી? સિવિયર એન્ઝાયટી, સ્ટ્રેસ, પછી બીજું શું કહીએ, સિવિયર ટ્રોમા, રાઈટ? અચાનક જ પાછળથી આવીને કોઈ બૂમ પાડે તો 2 મિનિટ આપણી હાલત ખરાબ, લોકો આમ પકડી થાય, યાર શું કરી ગયા, સાપ આવ્યો, યાર કોઈ અચાનક જ તમે રોમેન્ટિક મૂડમાં આવીને થપ્પડ મારી દે તો હાલત ખરાબ થઈ જાય, રાઈટ? તો એ શું થતું હોય, તો ઇન્ટેન્સ સિમ્પેથેટિક આઉટફ્લો થવાના કારણે બેઝિકલી શું થતું હોય, તો સુપર પાવરફુલી કાર્ડિયો સ્ટિમ્યુલન્ટ થતું હોય. હું ડિટેલિંગમાં વાત કરીશ એડ્રેનર્જિક રિસેપ્ટરમાં, જો કે આપણે થોડી ઘણી વાત બી કરેલી છે પણ કરીશું. પણ હાર્ટ ઇઝ ડોમિનેટલી thoroughly decorated with beta 1 adrenergic receptor, not beta 2, right? beta 1 dominantly. તો અને એ બેઝિકલી બીટા 1 કેવું રિસેપ્ટર છે? એડ્રેનર્જિક. એનો મતલબ કે એન્ડોજીનસ હા, એન્ડોજીનસ કેટાકોલામિન કયા છે? યસ, નોરએડ્રેનાલિન, રાઈટ? or you can say epinephrine or norepinephrine, right? So norepinephrine dominantly, yes, produced from what? Which area? I'm sorry, which one? Norepinephrine. Norepinephrine is from the postganglionic nerve ending fibers. Very good. Dominantly. Dominant. More than 85%. 80%, right? And epinephrine. Adrenal middle adrenal gland medullary portion. So more than 80 to 90, 80 more than 80% જેટલું એપિનેફ્રિન
શું કહેવાય એડ્રેનલ મિડેલામાંથી પ્રોડ્યુસ થાય છે. 20% જેટલું નોરેપિનેફ્રિન એડ્રેનલ મિડેલરી ગ્લેન્ડમાંથી પ્રોડ્યુસ થાય છે. અને યુ કેન સે સિમ્પેથેટિક ન્યુરોન છે બેઝિકલી. યસ, આ બેઝિક મેં તમને લેક્ચર આઈ થિંક રિકમેન્ડ કર્યા હતા, રાઈટ? તો બેઝિકલી શું હોય કે નવ જે માનો કે સિમ્પેથેટિક નવ ફાઈબર છે, તો નવ એડિંગ પર બેઝિકલી શું હોય છે? વેસિકલ્સ હોય છે. એન્ડ વેસિકલ આર લોડેડ વિથ વોટ? યસ, નોરેપિનેફ્રિન. બેઝિકલી શું થાય તો જ્યારે એક્શન પોટેન્શિયલ આવે તો બેઝિકલી આ વેસિક્યુલર મેમ્બ્રેન છે, જસ્ટ ખાલી કાઇન્ડલી ફોકસ હિયર. વેસિક્યુલર મેમ્બ્રેન છે એ કોની સાથે ફ્યુઝ થશે? તો યુ કેન સે મેમ્બ્રેન, ન્યુરોનલ સેલ મેમ્બ્રેન. આને થોડી હાઇલાઇટ કર્યું આપણે. સપોઝ ધીસ ઇઝ કે જે એક્શન પોટેન્શિયલ આવશે ત્યારે શું થશે? તો આ જે વેસિકલ છે એ શું થશે? તો વેસિક્યુલર મેમ્બ્રેન છે એ કોની સાથે ફ્યુઝ થશે? ન્યુરોનલ સેલ મેમ્બ્રેન સાથે. અને ન્યુરોનલ સેલ મેમ્બ્રેન થઈને પછી શું થશે? તો બેઝિકલી યસ, એક્સોસાઇટોસિસ થશે. અને અહીંથી નોરેપિનેફ્રિન સિક્રેટ થશે. ક્યાં? તો યુ કેન સે પોસ્ટ ગેંગ્લિયનિક જંકશન. ડોમિનેટલી ત્યાં કયા રિસેપ્ટર હશે? વાત કરીશું આપણે. જો કે જસ્ટ આપણે કયા લેક્ચરમાં આઈ થિંક વાત કરી હતી. આઈ થિંક આલ્ફા 1 વાત થઈ હતી એવી. અને પ્રીસાઇનેપ્ટિક નવ મેમ્બ્રેન પર કયા રિસેપ્ટર હશે? ઓટો ઇન્હિબિટરી. આલ્ફા 2 કઈ નહીં અત્યારે ધીસ ઇઝ નોટ અવર કપ ઓફ ટી, રાઈટ? યુ હેવ ઓલરેડી કપ ઓફ કોફી. તો આપણે એક્ઝામ્પલ અત્યારે તમે લોકોએ રિકમેન્ડ કર્યું કે આપણે એવી કન્ડિશન લઈએ કે સડન ઓફ શું થઈ ગયું છે કે નોર્મોટેન્સિવ કન્ડિશન કરતાં બ્લડ પ્રેશર શું થઈ ગયું? એલિવેટ થઈ ગયું છે. અને આપણે ધ મોમેન્ટ કે બ્લડ પ્રેશર ઓલ્ટર થશે તો પહેલી કઈ સિસ્ટમ વિધિન અ ફ્રિક્શન ઓફ સેકન્ડ કઈ સિસ્ટમ એક્ટિવેટ થશે? ન્યુરોલોજીકલ. રાસ ઇઝ લોંગ રન ની અંદર આવશે, રાઈટ? એક્ટિવેટ થશે. રાસ મે બી યસ એક્ટિવેટેડ in few hours, few weeks and few months in like congestive cardiac failure જેવી કન્ડિશનમાં અને ડિફરન્ટ કન્ડિશન ની અંદર બહુ ટાઈમ રહેતી હોય છે પછી એક્ટિવેટ થતી હોય. ઓકે, તો ડોમિનન્ટલી જે ભાગ ભજવે છે યુ કેન સે શોર્ટ ટર્મ બ્લડ પ્રેશર રેગ્યુલેશનમાં ડોમિનન્ટલી છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, ધેન આફ્ટર કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ એન્ડ યસ એપિનેફ્રિન રિલીઝ થાય છે. તો યુ કેન સે સમવોટ યસ એડ્રેનલ ગ્લેન્ડ. અને બીજું ફર્સ્ટ લેક્ચરમાં આપણે રાસમાં બી જોઈએ છે કે સિમ્પેથેટિક એક ફાઈબર ક્યાં જાય છે? રાસના બી સ્ટિમ્યુલેટ કરશે ને લોંગ રનમાં. તો એક ફાઈબર તો શું થશે? કિડની ઇઝ પ્લેઇંગ રોલ. અને કિડની આવશે તો ઓટોમેટિકલી લીવર ઇન્વોલ્વ થઈ જશે. હાલો, હવે ક્લિયર છે, રાઈટ? તો ઓકે, મારું પેશન્ટ હતું 26 છે, અને મેરેજ એક જ વર્ષ રેગ્યુલર મેરેજ છે. ઓલ ઓફ સડન હાઇપરટેન્શન, હેડેક 2 દિવસ જીપી પાસે ટ્રીટમેન્ટ લીધી. જીપી બીપી ચેક ના કર્યું, યંગ હતો એકદમ 26 વર્ષનો છોકરો. પછી હેડેક એને ઓછું ના થઈ, દિલ્હીમાં આઈએસમાં એડમિટ કર્યો. પછી ઓલ ઓફ સડન રિનલ ફેલિયર થતું છે. રિનલ ફેલિયર એટલે બેઝિકલી આ છે ને ઓટો રેગ્યુલેટિંગ. અધરવાઇઝ તમે એવું કહી શકાય કે દરેક ઓર્ગનની હોય ને એક ઓટો રેગ્યુલેટરી વાસ્ક્યુલેચર સિસ્ટમ હોય, ઓટો રેગ્યુલેટ કરતી. તો જ્યારે બ્લડ પ્રેશર સિગ્નિફિકન્ટ સિસ્ટમિક હાઇપરટેન્શન થઈ જાય તો માનો કે રિનલ વાસ્ક્યુલેચર છે તો એ ઇન્ટેન્સ કોન્સ્ટ્રિક્શનમાં જાય. કેમ? તો એ શું અવોઇડ કરવા માંગતું? હાઇપર પરફ્યુઝન. કારણ કે હાઈ બ્લડ પ્રેશરની અંદર પરફ્યુઝન પ્રેશર કેવું હાઈ હોય, અને હાઈ પરફ્યુઝન પ્રેશર શું કરે? તો સેલ્યુલર લેવલે ડેમેજ કરે, લાઈક બાયોલોજિકલ ફંક્શનને. તે ના કરવા માટે દરેક ઓર્ગનના પોતાના ઇન્ડિવિજ્યુઅલ રેગ્યુલેટિંગ સિસ્ટમ હોય. તો શું કરે? એની વાસ્ક્યુલર સિસ્ટમ એના વાસ્ક્યુલેચરને કોન્સ્ટ્રિક્ટ કરે, જેના કારણે શું થાય? તો બ્લડ ફ્લો ડિક્રીઝ થાય, જેના કારણે શું કહેવાય હાઇપર પરફ્યુઝન આપણે એને એવોઇડ કરી શકીએ. પણ એ રિએક્ટિવ વેઝો કોન્સ્ટ્રિક્શન એટલું ઇન્ટેન્સ હોય કે સિગ્નિફિકન્ટ હાઇપોક્સિયા થઈ જાય, ટિશ્યુ હાઇપોક્સિયા, જેના કારણે બીજું લેટર ઓન આપણે જોઈશું કે
રિનલ ફંક્શન છે એમાં બીજી કે એનો યુનિટ છે નેફ્રોન. નેફ્રોન એ મેં આપણે વાત કરી કે પ્રાઇમરી એન્ડ સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટરની મિકેનિઝમ ત્યાં કોન્સ્ટન્ટલી ચાલુ હતી. હાઈલી અમાઉન્ટમાં એટીપીની રિક્વાયરમેન્ટ, એનર્જીની બહુ જ રિક્વાયરમેન્ટ થતી હોય. હવે જો ત્યાં O2 નહીં મળે તો એટીપી પ્રોડ્યુસ થશે નહીં થાય, તો રિનલ ફંક્શન મેન્ટેન થશે નહીં થાય, તો ટ્યુબ્યુલર નેક્રોસિસ થશે અને ટ્યુબ્યુલર નેક્રોસિસ થઈ અને પેશન્ટ રિનલ ફેલ્યોરમાં જશે ડ્યુ ટુ ઇન્ટેન્સ renal vasculature constriction. This is the mechanism, right? Good. That was a good question, by the way. But what was the underlying like cause of hypertension? Nothing. So family history તો પછી ઇવેલ્યુટ નહીં થયું હોય, ડેથ થઈ ગઈ એવું છે. પછી છોકરાનું એકચ્યુઅલી 3-4 ડાયાલિસિસ પર રાખ્યો. હા. પછી એના મધર એને કિડની આપી, કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું. તો કોઝ ઓફ હાઇપરટેન્શન મોસ્ટલી આવા કેસમાં જોવું હોય તો લાઈક એવું પણ હોય શકે ને કે પહેલેથી renal failure હોય. પણ 26 યરમાં તો કેવી રીતના what could be the mechanism? એટલે સો મેની લોટ ઓફ પેથોલોજીસ આર ધેર, બટ આપણે અત્યારે હવામાં બાર ના મારી શકીએ. રાઈટ, વી હેવ સમ ડેટા, વી શુડ હેવ સમ ડેટા. યા આ બધું કિડની ટ્રાન્સપ્લાન્ટ છે, આવે ત્યાં છોકરું આવ્યું. હા. મેરેજ થઈ કે વર્ષ થયું? શું છે? Transplantation નું કેટલું success થાય છે. બધું ખાલી actually છોકરો IT નો હતો, છોકરો ત્યારે ગેટ મેસનું કામ કર્યું, તો ડોક્ટરની લાઈફ recurrent UTI is પાસ હિસ્ટ્રી કોઈ હતી, હિસ્ટ્રી દ્વારા પણ રેડ ક્રોસ દિલ્હી હતો છોકરો. ફેમિલી એટલું રહેતું, ત્યાં જોબ હતી ને કોઈ આઈટી કંપનીમાં એટલું રહેતું. એઓર્ટાને બ્રાન્ચીસ તમને યાદ છે? યસ, નોટ અર્લી. ઓકે, અસેન્ડિંગ આમાંથી કઈ કઈ બ્રાન્ચીસ આવતી હોય છે આપણે? રેવા દો, કુછ ભી હે. ઓકે, બીજી આપણે કયો પ્રમાણે કઈ સિસ્ટમ હશે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, રાઈટ? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં ક્યાં રાખીશું? આ બાજુ રાખીએ આપણે બી સ્પેસ હિયર. ઓકે, એનો ફ્રન્ટલ વ્યૂ લેવો છે કે લેટરલ વ્યૂ લેવો છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનો? લેટરલ. ઓકે, ચલો લેટરલ તમને ફાવશે, રાઈટ? ઓકે, મને તમે કહેતા રહેજો. વોટ ઇઝ ધીસ? This is cerebral hemisphere, then this is midbrain, this is pons, and this is medullary. Medulla, right? Medulla oblongata. આપણે થોડા અહીંયા સેન્ટર વધારે દોરવાનું છે, તો લેટ્સ મેક ઇટ વાઇડર. Okay, and this is one and only cerebellum, right? Okay, બેઝિકલી તમને લોકોને ખબર છે એટલા માટે હું જે રેગ્યુલેટિંગ સિસ્ટમ છે આપણે ડિસ્કશન પહેલા એટલે કયા કઈ નર્વ્સ રોલ ભજવશે એ જોઈ લઈએ. ઓકે, યસ, અહીંયા કઈ છે? યસ, એસએ નોડ and somewhat અહીંયા કંઈક હશે એવી નોટ. હેલો, રાઈટ? યસ, અહીંયા એબીસી યાદ છે, એઓર્ટા છે, પછી બ્રેકિયોસિફેલિક ટ્રંક છે, પછી એવી સી ફોર કેરોટિડ આર્ટરી, રાઈટ? પછી બ્રેકિયોસિફેલિક ટ્રંક છે, બેઝિકલી બાયફર્કેટ થશે, સબક્લેવિયન એન્ડ કોમન કેરોટિડ. પછી કોમન બંને બાજુથી કોમન કેરોટિડ છે, તો એક્સટર્નલ અને ઇન્ટરનલ કેરોટિડ આર્ટરીની અંદર બાયફર્કેટ થશે.
This is basic anatomy. હું એની પર નથી જતો, પણ we are concerned with what? Only internal carotid artery. તો હું just internal carotid artery ને અહીંયા સ્ટ્રક્ચર દોરું છું, બાકીનું તમે લોકો સમજી જશો, રાઈટ? મિસેન્ટ્રિક આર્ટરી એ નહીં આવે, લાઈક એ બહુ એબ્ડોમિનલ એઓર્ટાથી બાયપાસ ગોટ કઈ વાંધો નહીં, એક્સેપ્ટ. સો ઓકે, આપણે આની બહુ જરૂર નથી પલ્મોનરી ટ્રંકની, તો એને અત્યારે અહીંયા સુધી લિમિટ રાખીએ. This is pulmonary trunk, right? ઓકે, અહીંયા એવોર્ટામાં જે અર્લી ડાયલેટેડ પોર્શન હોય છે એને શું કહે છે આપણે? એઓર્ટિક સાઇનસ, રાઈટ? અને ઓકે, આપણે નર્વને કયા કલરથી બતાવીશું આપણે? બ્લુ બરાબર હશે, રાઈટ? ઓકે, તો યસ, બ્લડ પ્રેશરમાં ફ્લક્ચ્યુએટ થતા સ્પેસિફિકલી યસ, તો this is the cardiac sinus nerve, અને બેઝિકલી એ કઈ નર્વમાં રિપોર્ટ કરશે? અધરવાઇઝ એના ફાઇબર્સ કઈ નર્વમાં આપે છે? વેગસ 10th cranial nerve, રાઈટ? અને 10th cranial nerve છે બેઝિકલી શું કરે છે? મિડલના ઓબ્લોક્લાન્ટામાં બેઝિકલી શું કરે છે? રિપોર્ટ કરે છે. હવે તમે જો આ શું કરી રહી છે? તો ઇનપુટ આપી રહી છે, મેસેજ લાવી રહી છે. તો જે લાવનારી હોય એને આપણે કઈ શું વર્ડ યુઝ કરીએ છીએ? એફરન્ટ. વેરી ગુડ. This is efferent nerve, right? અને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ થી આઉટપુટ આપતી જે મોટર આઉટપુટ હશે, this is right? તો આઉટપુટ જે છે એને આપણે કયા ફાઈબર કહીશું? ઇફરન્ટ ફાઈબર કહીશું, રાઈટ? આ સિગ્નલ લાવી રહ્યા છે એટલા માટે એને કહીશું એફરન્ટ ફાઈબર, રાઈટ? તો એઓર્ટિક સાઇનસ માંથી યસ જે ન્યુરોનલ ફાઈબર છે ધેટ ઇઝ એઓર્ટિક સાઇનસ, અધરવાઇઝ એઓર્ટિક સાઇનસ નર્વ, અને શેમાં ઇનપુટ આપે છે? 10th cranial nerve, રાઈટ? 10th cranial nerve, and that is vagus. Hello. Okay, then after yes, here is what? હું અહીંથી એક જ ખાલી રિપ્રેઝેન્ટેટિવ બતાવું. સપોઝ this is okay, this is you can say external carotid artery, and this is okay, અહીંયા લખું છું external carotid artery, and this is internal carotid artery. It may be left or it may be right, right? અને carotid sinus nerve છે બેઝિકલી, એના ફાઈબર ક્યાં હોય છે? એક્ઝેક્ટલી આપણે વાત કરી હતી, તો એડવેન્ટિશિયા ઓફ ધ વેસલ. ચલો, અને ત્યાંથી યસ શું કરશે? એ કેરોટિડ સાઇનસ નર્વ છે એનો સિગ્નલ કઈ નર્વમાં આપે છે? ગ્લોસોફેરેન્જિયલ નર્વ, રાઈટ? એન્ડ ધેટ ઇઝ 9th cranial nerve, and this is once again example of efferent nerve, right? Sorry, not efferent, it's efferent, my mistake. And their input, give input by what? 9th cranial nerve, and that is glossopharangeal nerve. Done છે? અહીંયા સુધી આપણે આઈ થિંક રાસની અંદર જોયું હતું, રાઈટ? હવે બીજું શું હોય છે? તો મિડલના ઓબ્લોક્લાન્ટાની અંદર બેઝિકલી સ્પેસિફિક રેગ્યુલેટિંગ સેન્ટર હોય છે, અધરવાઇઝ ન્યુક્લિયસ હોય છે, જે માસ્ટર રેગ્યુલેટર તરીકે કામ કરતા હોય છે. ક્યાં? તો હિમોડાયનેમિક્સ, સ્પેસિફિકલી બ્લડ પ્રેશરની વાત કરીએ તો યસ, 9th and 10th cranial nerve છે મિડલ ઓબ્લોક્લાન્ટામાં કોને રિપોર્ટ કરે છે? તો સ્પેશિયલાઇઝ ન્યુક્લિયસ હોય છે. વોટ ઇઝ ન્યુક્લિયસ? યસ, ન્યુક્લિયસ યુ કેન સે ગ્રુપ ઓફ, યુ કેન સે ન્યુરોનલ સેલ બોડી. હાલો, તમને ન્યુરોનના તમને ખબર સ્ટ્રક્ચર કંઈક આવું હોય છે, રાઈટ? રાઈટ, આવું કંઈક હોય છે ને? તો આવા લાખોની સંખ્યામાં સેલ બોડી છે એ એકબીજા સાથે ભેગા થાય અને એમના એક્ઝોન છે એ ડિજનરેટ થઈ જાય, અને શું થઈ જાય? એક ક્લસ્ટર ઓફ યુ કેન સે સેલ બોડી છે, ન્યુરોનલ સેલ બોડી, એ એઝ અ ગ્રુપ શું કરે કે યુ કેન સે એક સ્પેસિફિક ફંક્શનને શું કરે? ઇનિશિએટ કરે, અને એને આપણે કહીએ છીએ ન્યુક્લિયસ, રાઈટ? તો
ગેંગ્લિયા બી આ ટાઈપનું ફંક્શન કરતા હોય છે, રાઈટ? તો યસ, કયા કલરથી બતાવું હું? રેડ કલર લઈને સર. ધીસ ઇઝ યસ માસ્ટર રેગ્યુલેટર. મેં એક બે વાર આ ન્યુક્લિયસનું નામ કહ્યું હતું. તો મેડુલા ઓબ્લોંગેટામાં સ્પેશિયલી ઇન્ટેલિજન્ટ બ્લડ પ્રેશર રેગ્યુલેટિંગ ન્યુક્લિયસ હોય છે, જે ઇટ ઇઝ યુ કેન સે it orchestrate the all blood pressure mechanism. અને આ ન્યુક્લિયસને આપણે કહીએ છીએ યસ, એની આઈડિયા? આઈ થિંક મેં રાસમાં વાત કરી હતી આ ન્યુક્લિયસની. યસ, બોલો બોલો. ન્યુક્લિયસ ઓફ ટ્રેક્ટસ સોલિટેરિયસ. વેરી ગુડ. ન્યુક્લિયસ ઓકે, હું અહીંયા લખું છું. તો ધીસ ઇઝ ધ ન્યુક્લિયસ yes, this is the nucleus of Tractus solitarius. બહુ બધા ફંક્શન હોય. આપણે અત્યારે ન્યુરોલોજીકલ બ્લડ પ્રેશર રેગ્યુલેટિંગ મિકેનિઝમ પોઈન્ટ ઓફ અત્યારે એના આ સ્પેસિફિક ફંક્શન પર કામ કરીશું, રાઈટ? તો કોને ઇન્ફોર્મ કરશે? એફરન્ટ નર્વ્સ 10th and 9th specific what? Nucleus, and that is nucleus of Tractus solitarius, otherwise Tractus solitarius nucleus, whatever you say, right? અને આ Tractus solitarius nucleus છે, પછી શું કરે છે? ઓકે, એ કેવી રીતના એમ સિગ્નલને કેવી રીતના ઇન્ટરપ્રિટ કરશે? તો માનો કે ઓકે, ક્વેશ્ચન ગોઝ ટુ યસ ડોક્ટર યુ. તો નંબર ઓફ એક્શન પોટેન્શિયલ ઇન્ક્રીઝ થાય છે અને ઇન્ક્રીઝ એક્શન પોટેન્શિયલ ઇન્ટરપ્રિટ કરે છે Tractus solitarius nucleus. તો લાઈક પ્રોબેબલ એમનું ઇન્ટરપ્રિટેશન શું હોઈ શકે? યસ, જે નોર્મલી એક્શન પોટેન્શિયલ જનરેટ થતી હતી એફરન્ટ નર્વ્સ દ્વારા, માનો કે હવે એક્શન પોટેન્શિયલ ઇન્ક્રીઝ થઈ ગઈ અને ઇન્ક્રીઝ એક્શન પોટેન્શિયલ ઇટ વિલ સેન્સ, રાઈટ? તો વોટ ઇટ વિલ ઇન્ટરપ્રિટ કે ભાઈ એક્શન પોટેન્શિયલ ઇન્ક્રીઝ થઈ છે, તો શું ઇન્ટરપ્રિટેશન કરશે? Am I making sense? Yes. Am I right? Very effective, sir. What effective? Stimulation. Okay, yes ma'am. Blood pressure વધે. Blood pressure increasing. We have okay, મારે થર્ડ ટાઈમ મારે પેલો બેરોરિસેપ્ટરનો કોન્સેપ્ટ સમજાવવાની જરૂર છે. બેરોરિસેપ્ટરનો કોન્સેપ્ટ, તો ઓકે, આ જસ્ટ હું બ્રીફ કરી દઉં. તો બેરોરિસેપ્ટર શું હોય છે? તો બેઝિકલી માનો કે કેરોટિડ સાઇનસ છે, તો ઇટ એક્ટ્સ એઝ એ બેરોરિસેપ્ટર. તો કેરોટિડ સાઇનસની જે વોલ છે એમાં ઇન્ટિમા, મીડિયા અને એડવેન્ટિશિયા છે. એડવેન્ટિશિયાની અંદર નર્વ ફાઈબર છે અને એ નર્વ ફાઈબર પર બેઝિકલી શું છે? આપણે એવી વાત કરી હતી નર્વ એન્ડિંગ પર. તો મકેનિકલી રેગ્યુલેટેડ સોડિયમ ચેનલ છે. હલો, મકેનિકલી રેગ્યુલેટેડ સોડિયમ ચેનલ છે. હવે જો બ્લડ પ્રેશર, અત્યારે તમે લોકો મને કન્ડિશન આપી કે આપણે એવી કન્ડિશન લેવાની છે કે જેની અંદર શું ઇન્ક્રીઝ થાય છે? બ્લડ પ્રેશર, રાઈટ? તો બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થશે તો ફેથફુલી જે પ્રેશર અહીંયા છે એટલું પ્રેશર અહીંયા ટ્રાન્સમિટ થશે, અને પ્રેશર હાઈ હશે તો શું કરશે? તો કેરોટિડ સાઇનસ પર સ્ટ્રેસ કેવો થશે? ઇન્ક્રીઝ થશે, પ્રેશર વધશે બ્લડનું. તો શું થશે? કેરોટિડ સાઇનસ આ ડાયરેક્શનમાં એઝ વેલ એઝ આ ડાયરેક્શનમાં સ્ટ્રેચ આઉટ થશે. તો યુ કેન સે નર્વ એન્ડિંગ બી સ્ટ્રેચ આઉટ થશે. નર્વ એન્ડિંગ સ્ટ્રેચ આઉટ થશે તો આ મકેનિકલ સોડિયમ ચેનલ છે એ બી વધારે ઓપન થશે, અને વધારે ઓપન થશે તો શું થશે? ફ્રોમ બ્લડ સાઇડ વધારે એમાઉન્ટની અંદર શું થશે? સોડિયમ ઇન્ફ્લક્સ થશે, રાઈટ? અને સોડિયમ ઇન્ફ્લક્સ થશે તો શું થશે? કેટાયન લોડ થશે તો sort of depolarizing current produce થશે, and that is what like onset of action potential, depolarization followed by repolarization, right? તો શું થશે? જો સોડિયમ વધારે આવશે તો એક્શન ડિપોલરાઇઝેશન ની ફ્રીક્વન્સી કેવી થશે? ઇન્ક્રીઝ થશે. ઇન્ક્રીઝ થશે તો એક્શન પોટેન્શિયલ ઇન્ક્રીઝ થશે. તો એનો મતલબ ડાયરેક્ટ એનો ટ્રેક્ટસ સોલિટેરિયસ ન્યુક્લિયસ શું ઇન્ટરપ્રિટેશન કરે છે કે બ્લડ પ્રેશર ઇઝ ગોઈંગ અપ. બ્લડ પ્રેશર ઇઝ ગોઈંગ અપ. ઇઝ ઇટ? અને જો બ્લડ પ્રેશર લો હશે તો આ ઓછી સ્ટ્રેચ આઉટ થશે, તો સેમી ઓપન રહેશે, વધારે ઓપન નહીં રહે તો લેસ સોડિયમ ઇન્ફ્લક્સ થશે, જેના કારણે નંબર ઓફ એક્શન પોટેન્શિયલ ડિક્રીઝ થશે.
રાઈટ, અને એના કારણે શું ઇન્ટરપ્રિટેશન કરશે, બ્લડ પ્રેશર ઇઝ ફોલિંગ. પણ એનો જે રેટ ઓફ ફાયરિંગ છે એક્શન પોટેન્શિયલનો, તો એ દરેક પર્સન ટુ પર્સન ડિફરન્ટ હશે, અને એ પ્રમાણે ટ્રેક્ટસ, સોલિટેરિયસ, ન્યુક્લિયસ બ્લડ પ્રેશરને શું કરશે, સેટ પોઈન્ટ પર રાખશે. જસ્ટ ફોર એન એક્ઝામ્પલ, હું એવી વાત કરું કે મારું બ્લડ પ્રેશર 110/70 છે, અને હાઇપોથેટિકલી વિચારી લઈએ કે ભાઈ પર યુનિટ ટાઈમ જનરેટ થતી એક્શન પોટેન્શિયલ x છે, કારણ કે કોઈ આંકડો નથી લેવો, વી ડોન્ટ નો, ધીસ ઇઝ હાઇપોથેટિકલ. હવે શું થશે, તો માનો કે બ્લડ પ્રેશર ફોલ થાય છે, તો શું થશે કે એક્શન પોટેન્શિયલ માનો કે x - y થશે. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને બીજી કન્ડિશન એ લઈ લઈએ કે બ્લડ પ્રેશર અપ થઈ જાય છે, તો એક્શન પોટેન્શિયલ યુ કેન સે x + y થશે. x ગમે તે હોય, y બી ગમે તે હોય, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને એ પ્રમાણે ઇન્ટરપ્રિટેશન કરશે. હવે શું થશે, બ્લડ પ્રેશર આપણે તમે કન્ડિશન આપી કે ડ્યુ ટુ એન્ઝાયટી ઓર ડ્યુ ટુ થ્રેટ ઓર ડ્યુ ટુ સડન એક્સિડન્ટ શું થઈ ગયું, બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું છે. બ્લડ પ્રેશર ફોર એવર હાઈ રહેવું જોઈએ નહીં, ઇટ શુડ બી સેટલ ડાઉન. તો શું થશે, તો ધ મોમેન્ટ કે બ્લડ પ્રેશર ફ્લક્ચ્યુએટ થશે, તરત જ ન્યુરોલોજિકલ સિસ્ટમ એક્ટિવેટ થશે, અને એફરન્ટ નર્વ છે, 9th and 10th ક્રેનિયલ નર્વ છે, બેઝિકલી મિડલ ઓબ્લોક્લન્ટામાં રહેલા માસ્ટર રેગ્યુલેટર ન્યુક્લિયસ, ન્યુક્લિયસ કહે છે, ટ્રેક્ટસ, સોલિટેરિયસ ન્યુક્લિયસને ઇનપુટ આપશે, અને નાવ ઇટ વિલ ઓર્કેસ્ટ્રેટ ધ ઓલ ધ મિકેનિઝમ. શું કરશે, ઓકે. તો હવે ઓફિશિયલી આપણે ડિક્લેર કરીએ છીએ કે આ કન્ડિશનમાં શું થઈ ગયું, બ્લડ પ્રેશર અપ થયું છે. હાલો, બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થઈ ગયું છે. હવે જોવાનું છે કે આ ન્યુરોલોજિકલ સિસ્ટમ કેવી રીતે બ્લડ પ્રેશરને સેટલ કરશે. ઓકે, વેરી ગુડ. તો મિડલ ઓબ્લોક્લન્ટામાં બીજા સ્પેસિફિક ન્યુક્લિયસ આવેલા હોય છે. એમાં ઓકે, હું બે ન્યુક્લિયસ અહીંયા ડ્રો કરું છું. સપોઝ ધીસ ઇઝ, I think this is heart shape, nahin? But it's a literature heart, not medical heart. Okay, suppose this is, yes. Okay, this is heart, and this is once again, this is also a heart. Okay, આ સ્પેસિફિક શું છે, ન્યુક્લિયસ છે, જે મિડલ ઓબ્લોક્લન્ટામાં આવેલા છે. બેઝિકલી આ માસ્ટર રેગ્યુલેટર ન્યુક્લિયસ છે, ઇટ ઇઝ ગોઈંગ ટુ ગીવ ઓર્ડર ટુ ધીસ બોથ ન્યુક્લિયાઈ. ઓકે, તો ઇટ ઇઝ ગોઈંગ ટુ ગીવ ઓર્ડર. તો સપોઝ ઇટ ઇઝ ગોઈંગ ટુ ઓર્ડર it and this nucleus also, but it will depend કે what it will give the order, inhibitory or stimulatory, right? તો બેઝિકલી બ્લડ પ્રેશર છે, ઓકે, તમારી બોડી સિસ્ટમ છે, આપણી રેગ્યુલેટિંગ સિસ્ટમ છે, બ્લડ પ્રેશર સેટ કરતી હોય તો આપણે કોન્શિયસલી થતી હોય છે કે અનકોન્શિયસલી થતી હોય છે, આપણને જાણ હોય છે, એટલે ઇટ ઇઝ ઓટોમેટિકલી ઓપરેટેડ થતી હોય. મતલબ શું થયું કે બ્લડ પ્રેશર રેગ્યુલેટિંગ મિકેનિઝમ અંડર ધ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. હાલો, ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમ એટલે કઈ, ઓટોનોમિક નર્વસ સિસ્ટમ ઇઝ બેઝિકલી ડિવાઇડેડ ઇન્ટુ હાઉ મેની પાર્ટ્સ? ઓટોનોમિક નર્વસ સિસ્ટમ કેટલા ભાગ છે? 3. ઓકે, 3, 2, ઓકે, નો, 3, 2. Which are the 2? Yes. Ask them 3, then I will answer the correct one. नहीं, she may be right, she may be wrong, but give your answer. Sympathetic and parasympathetic. Sympathetic nervous system and parasympathetic nervous system. Yes, sympathetic yes, doctor. Sympathetic, parasympathetic, And trick, and she is right. Oh my god. That's why she is doing PG. No, by the way, if I am not wrong, we have discussed in the clinic. We discussed in the clinic, but yes. But dominantly we forgot that because totally yeah. તો ઓટોનોમિક નર્વસ સિસ્ટમ બેઝિકલી 3 પાર્ટમાં ડિવાઇડેડ છે. ઓટોનોમિક પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ, સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ અને એન્ટ્રિક નર્વસ સિસ્ટમ, રાઈટ? ઓકે, કારણ કે તમારી મોટિલિટી, સિક્રેટરી, એબ્ઝોર્પ્ટિવિટી, લાઈક, તો આ બધી એક્શન થાય છે તમારા જીઆઈ સિસ્ટમમાં. It is not under your will or like it. Sympathetic માં, parasympathetic માં આવી જવી જોઈએ. It is digest. It is come under the autonomic nervous system. Hello. It is
Oh, okay, got it. Got it. લાઈક હા ઓકે હવે હું એક બેઝિક કોન્સેપ્ટ એપ્લાય કરું છું લાઈક હાર્ટ છે તો મેં આપણે કહ્યું કે હાર્ટ ઇઝ કોન્સ્ટન્ટલી અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ એએનએસ રાઈટ તો કેવું માનો કે ઓકે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે એન્ટ્રિક નર્વસ સિસ્ટમ છે બેઝિકલી તમને ખબર છે એના નામ પ્રમાણે ઇટ ઇઝ ડોમિનેટલી વર્કિંગ ઓન જીઆઈ સિસ્ટમ રાઈટ નાઉ લેટ્સ કમ ટુ ધ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ એન્ડ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ તો ઓટોનોમિક નર્વસ સિસ્ટમના બે ભાગ પેરાસિમ્પેથેટિક એન્ડ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરું તો heart is responsible to maintain stroke volume and cardiac output. So if stroke volume is decreased, cardiac output is decreased, blood pressure is decreased, right? And if stroke volume and cardiac output is increased, the blood pressure is also increased. એનો મતલબ શું થયો કે તમે કાર્ડિયાક ફંક્શનને ઓલ્ટર્ડ કરો છો તો you may control the cardiac output and thus you can control the blood pressure. hello right? એનો મતલબ શું થયો કે તમે કાર્ડિયાક ફંક્શનને ઓલ્ટર્ડ કરશો ફિઝિયોલોજિકલી રાઈટ તો તમે બ્લડ પ્રેશરને ઓલ્ટર્ડ કરી શકો આપણા કેસમાં શું થઈ છે બ્લડ પ્રેશર એલિવેટ થઈ છે રાઈટ તો બ્લડ પ્રેશર ફોલ એનો મતલબ શું થયો કે તમે એક પર્ટિક્યુલર ડિગ્રીમાં જો તમે કાર્ડિયો ઇન્હિબિશન કરો કાર્ડિયો ઇન્હિબિશન કરો તો શું થશે સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે અધરવાઇઝ યુ કેન સે કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ એનો મતલબ શું થયો કે there should be a one mechanism who is inhibiting the heart. હાલો તો જો હાર્ટને ઇન્હિબિટ કરવું હોય તો વી હેવ ટુ ઓપ્શન પેરાસિમ્પેથેટિક એન્ડ સિમ્પેથેટિક રાઈટ તો યસ હુ વિલ આન્સર કઈ સિસ્ટમ should be dominant on heart કારણ કે heart is constantly under the influence of autonomic and sympathetic and parasympathetic એનો મતલબ શું થયો કે બંને એક બેલેન્સ બનાવીને હાર્ટના હાર્ટ રેટ અને સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન કરી રહી છે હેલો એનો મતલબ શું થયો કે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ જો ડોમિનેટ થશે ઓટોમેટિકલી પેરાસિમ્પેથેટિક ઇન્હિબિટ થશે પેરાસિમ્પેથેટિક સ્ટિમ્યુલેટ થશે તો ઓટોનોમિક શું થશે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ઇન્હિબિટ થશે તો એકબીજાને શું થઈ રહી છે લાઈક બેલેન્સ કરી રહી છે અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમનું કામ જ છે બેલેન્સ કરવું તો અહીંયા જે કન્ડિશન છે કે જેની અંદર યસ શું છે કે આપણે કાર્ડિયો ઇન્હિબિશન કરવાનું છે રાઈટ તો કાર્ડિયો ઇન્હિબિશન કરવાનું છે એવી કન્ડિશનની અંદર કઈ સિસ્ટમ ડોમિનન્ટ થવી જોઈએ અને કઈ સિસ્ટમ ઇન્હિબિટ થવી જોઈએ યસ ઇન્ડિવિજ્યુઅલી આન્સર હું પૂછીશ રાઈટ બટ મારો ક્વેશ્ચન ક્લિયર છે Yes. ઓકે યસ which system should be dominant In this case, we need cardio inhibition in this case, parasympathetic should be dominant. okay and sympathetic nervous system should be inhibited right part yes should be stimulated okay yes ma'am no idea yes ma'am no idea yes should be dominant okay now so they are right parasympathetic nervous system છે stimulate થશે અને sympathetic inhibit થશે right okay second answer question but I am not expecting but maybe you are okay so how parasympathetic system is going to inhibit the heart yes Parasympathetic nerves will send the cholinergic fibers, neurotransmitters. yeah which is that common છે acetylcholine right Cholinergics, yes. હું એડર્નર્જિક રિસેપ્ટરમાં ડિટેલમાં વાત કરી બસ જસ્ટ ખાલી અત્યારે વાત કરું તો એસએ નોડ ને એવી નોડ છે એ કોન્સ્ટન્ટ અંડર કોના ઇન્ફ્લુઅન્સર છે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ પેરાસિમ્પેથેટિક એઝ વેલ સિમ્પેથેટિક તો માનો કે એસએ નોડ છે સપોઝ એસએ નોડ છે તો એનો મતલબ શું થયો કે પેરાસિમ્પેથેટિક છે અને પેરાસિમ્પેથેટિક ફાઈબર શું રિલીઝ કરે છે એસિટાઇલકોલિન રાઈટ તો એને રિસેપ્ટર જે હોય એને કયા રિસેપ્ટર કહીશું કોલિનર્જિક રિસેપ્ટર તો એસએ નોડ અને એવી નોડ પર કયા રિસેપ્ટર હોવા જોઈએ કોલિનર્જિક બીજું સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ બી છે અને સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ શું રિલીઝ કરે છે એડ્રેનાલિન નોરએડ્રેનાલિન તો એને સેન્સ કરતા રિસેપ્ટર કયા છે એડ્રેનર્જિક રિસેપ્ટર હેલો ઓકે ધીસ ઇઝ ધ ફાઈબર sympathetic fiber and this is you can say parasympathetic fiber હવે શું થશે આમનું એકદમ રેગ્યુલેટ કરતી મિકેનિઝમ છે એ
આની ઓટોમેટિસિટી ડિસાઇડ કરશે. SA node is what having intrinsic capability to undergo depolarization and repolarization spontaneously, that is we call it automaticity, right? આ બધું આપણે કેટેગરી એમાં વાત કરેલી છે. તો SA node ની જે ઓટોમેટિસિટી નો રેટ કેટલો હશે કોણ ડિસાઇડ કરશે? Autonomic nervous system, right? Okay, now okay, see, this is cholinergic, right? And cholinergic release acetylcholine and these are sympathetic fibers છે એ basically norepinephrine release કરશે. Okay, હવે SA node છે, જો SA node ની ઓટોમેટિસિટી છે ઇન્ક્રીઝ થશે તો ડિક્રીઝ થશે તો શું સાથે ડિક્રીઝ થશે? હાર્ટ રેટ. અને આપણે હમણાં જે કહ્યું પ્રમાણે કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. તો જો તમે શું થાય છે કે બેઝિકલી યસ, હવે લેટ્સ ડિસ્કસ કે પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ડોમિનન્ટ થશે, સ્ટિમ્યુલેટ થશે તો શું થશે? એસિટાઇલકોલિન એક્સ્ટ્રા અમાઉન્ટ પર રિલીઝ થશે ન્યુરોટ્રાન્સમીટર, અને શું કરશે? તો બેઝિકલી એસિટાઇલકોલિન ઇઝ રિસ્પોન્સિબલ ટુ ઇનહિબિટ ધ SA node and as well as EV node. અને જો પેરાસિમ્પેથેટિક સ્ટિમ્યુલેટ થશે ઓટોમેટિકલી નોરેપિનેફ્રિન સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ કેવી થશે? ઇનહિબિટ થશે, તો ઇટ વિલ રિલીઝ લેસ નોરેપિનેફ્રિન. તો શું થશે કે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ મીડિયેટેડ ડિક્રીઝ કાર્ડિયો સ્ટિમ્યુલેશન, હેલો, એન્ડ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ મીડિયેટેડ ઇન્ક્રીઝ કાર્ડિયો ઇનહિબિશન. અને અલ્ટિમેટલી આઉટપુટ શું આવશે? તો લિટલ બીટ કાર્ડિયો ઇનહિબિશન થશે. એનો મતલબ કે SA node ઇનહિબિટ થશે તો એની ઓટોમેટિસિટી કેવી થશે? ડિક્રીઝ. આવું અત્યારે કદાચ તમે જસ્ટ મારું એઝ અ સ્ટેટમેન્ટ યાદ રાખજો, વિલ વર્ક ઓન ઇન વેરી ડિટેલ, રાઈટ? તો હાર્ટ રેટ કેવો થશે? ડિક્રીઝ થશે. કેવી રીતે ડિક્રીઝ થાય ક્લિયર છે? ઓકે, હું ફર્ધર એક સ્ટેટમેન્ટ આપું જેની પર આપણે ડિટેલમાં કામ કરીશું. તો જે ઓટોમેટિસિટીને રિલેટેડ જે વસ્તુ છે એને આપણે કહીએ છીએ ક્રોનોટ્રોપી. ઓટોમેટિસિટીને રિલેટેડ જે બી છે એનો મતલબ ઓટોમેટિસિટી ઇન્ક્રીઝ થાય અથવા ડિક્રીઝ થાય. ઓટોમેટિસિટી ઇન્ક્રીઝ થાય છે એને આપણે હાર્ટ રેટ ઇન્ક્રીઝ થવા એવું કહીશું, અને ઓટોમેટિસિટી ડિક્રીઝ થયું એટલે કે હાર્ટ રેટ ડિક્રીઝ થવા. અને જે ઓટોમેટિસિટીને રિલેટેડ જે છે એના માટે ટર્મ છે ક્રોનોટ્રોપી. તો SA node જો સ્ટિમ્યુલેટ થાય અને હાર્ટ રેટ ઇન્ક્રીઝ થાય છે તે એ પ્રકારની એક્ટિવિટીને આપણે કહીએ છીએ પોઝિટિવ ક્રોનોટ્રોપી. અને SA node ઇનહિબિટ થાય છે અને તમારા હાર્ટ રેટ ડિક્રીઝ થાય છે અને આપણે કહીએ છીએ નેગેટિવ ક્રોનોટ્રોપી. હેલો, નેગેટિવ. તો તમે કોઈ સારા કાર્ડિયોલોજિસ્ટ કે સિનિયર ફિઝિશિયન લોકો હોય તો વાત કરતા હોય જેમ કે એમને ડેન્જરસલી બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થઈ ગયું છે તો આ ટાઈપ લેંગ્વેજ વાત કરતા કે ભાઈ નેગેટિવ ક્રોનોટ્રોપર ડ્રગ આપો, નેગેટિવ આયનોટ્રોપર ડ્રગ આપો, નેગેટિવ ડ્રોમોટ્રોપર ડ્રગ આપો. ધેટ વિલ ડિસ્કસ. પણ ધીસ ઇઝ ધ ટર્મ કાર્ડિયાક ટર્મ, રાઈટ? તો એક SA node ની ટર્મ આપણે જોઈ તો રિલેટેડ ટુ વોટ ઇઝ, તો ક્રોનોટ્રોપી ઇઝ રિલેટેડ ટુ ઓટોમેટિસિટી, એન્ડ ઓટોમેટિસિટી ઇઝ હેવિંગ મતલબ SA node જોડે ઓટોમેટિસિટી છે. ઇન્ક્રીઝ ઓટોમેટિસિટી પોઝિટિવ ક્રોનોટ્રોપી, ડિક્રીઝ ધેટ ઇઝ નેગેટિવ ક્રોનોટ્રોપી, રાઈટ? અને એ પ્રમાણે છે આપણે કહીએ તો હાર્ટ ઇઝ થોરોલી ડેકોરેટેડ વિથ બીટા 1 રિસેપ્ટર, રાઈટ? તો હાર્ટ પર છે અહીંયા માયોકાર્ડિયલ વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ છે, એની પર બીટા 1 એડરેનર્જિક રિસેપ્ટર હશે. સપોઝ ધીસ ઇઝ સિંગલ માયોકાર્ડિયલ સેલ અને એની પર શું છે બેઝિકલી? યસ, બીટા 1 એડરેનર્જિક રિસેપ્ટર. બીટા 1 એનું કેવું રિસેપ્ટર છે? એડરેનર્જિક રિસેપ્ટર છે, રાઈટ? તો નોરેપિનેફ્રિન ત્યાં શું થશે? સિક્રેટ થશે અને બેઝિકલી સ્ટિમ્યુલેટરી સિગ્નલ આપશે. અને માયોકાર્ડિયલ વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયમ છે બેઝિકલી રિસ્પોન્સિબલ ફોર વોટ? ટુ પ્રોડ્યુસ કોન્ટ્રાક્શન એન્ડ રિલેક્સેશન. તો એમની કોન્ટ્રાક્ટિલિટી એટલે એમને જે કોન્ટ્રાક્શન કરવાની ક્ષમતા કેવી થશે? ઇન્ક્રીઝ થશે. અને આપણે શું કહીએ છીએ? ઇન્ક્રીઝ યુ કેન સે કોન્ટ્રાક્ટિલિટી, રાઈટ? ઇનર સ્ટ્રેન્થ ટુ અંડરગો કોન્ટ્રાક્શન, રાઈટ? એને આપણે શું કહીએ છીએ? કોન્ટ્રાક્ટિલિટી. રિલેટેડ ટુ કોન્ટ્રાક્ટિલિટી એના માટે એક વર્ડ છે આઇનોટ્રોપી, રાઈટ? તો બીટા 1 મીડિયેટેડ જો માયોકાર્ડિયલ સેલ છે, વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ સ્ટિમ્યુલેટ થશે તો એની કોન્ટ્રાક્ટિલિટી કેવી થશે? વધશે. તો ઇન્ક્રીઝ કોન્ટ્રાક્ટિલિટી માટે આપણે જે કીધું કે રિલેટેડ ટુ કોન્ટ્રાક્ટિલિટી એના માટે વર્ડ છે
આઇનોટ્રોપી. તો કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થાય છે એને આપણે શું કહીશું? પોઝિટિવ આઇનોટ્રોપી. અને લાઈક ડિક્રીઝ ધ કોન્ટ્રાક્ટિલિટી એને કહીશું આપણે નેગેટિવ ક્રોનોટ્રોપી. હું તમને થોડું મમરો મૂકું. બીટા બ્લોકર, કેલ્શિયમ ચેનલ બ્લોકર, they are basically negative chronotroper and negative inotroper. So just forget all about that. If you are discussing with a senior doctor like physician or cardiologist, if you just આવું તમે વાત કરો છો આ મતલબ ટર્મ યુઝ કરો so it make a difference. I have actually discussed with one of the cardios Okay. about this. I gave Dilzane to the patient, Okay. and he said like it's hard to compensate for the patient who's experiencing the sudden hypertension and the tachycardia. So I said, sir, it's negative chronotropic drug, so we can give, right? So he was impressed. actually. Wow, great. Wow. I spoke with you on the phone. Yeah. Basically કેલ્શિયમ ચેનલ બ્લોકર છે ત્રણ પ્રકારની છે. કાર્ડિયો સિલેક્ટિવ કેલ્શિયમ ચેનલ બ્લોકર, આર્ટિરિયોલો સિલેક્ટિવ, આઈ થિંક વી ડિસ્કસ yesterday. Yeah. So arterial selective calcium channel blocker is like amlodipine. Yes. And cardio selective calcium channel blocker is like yes, which one? Verapamil, right? Verapamil. It's a cardio selective calcium channel blocker. And intermediate એટલે કાર્ડિયો સિલેક્ટિવ એટલે કે ડોમિનન્ટલી હાર્ટ પર આવેલી કેલ્શિયમ ચેનલને બ્લોક કરે. આર્ટિરિયો સિલેક્ટિવ એટલે બને કે આર્ટરીઝ પર આવેલી કેલ્શિયમ ચેનલ છે એને મેઇનલી બ્લોક કરે. અને ઇન્ટરમીડિયેટ કેલ્શિયમ ચેનલ બ્લોક કરે એટલે કે બંનેને ઇક્વલી બ્લોક કરે. That is dilzem. Diltiazem. That's again negative chronotropic. હા, પણ ડોમિનન્ટલી તમારે કાર્ડિયો ઇન્હિબિશન કરવી છે અને તમારે કેલ્શિયમ ચેનલ બ્લોકર વાપરવું છે તો ચોઇસ ઓફ ડ્રગ ઇઝ વેરાપામિલ, રાઈટ. રિફ્રેક્ટરી હાઇપરટેન્શન છે, તમારે વેઝોડાયલેશન કરવું છે, રાઈટ, અને એમાં તમારે કેલ્શિયમ ચેનલ બ્લોકર યુઝ કરવી છે તો ડ્રગ આઈડિયલ ડ્રગ શુડ બી આર્ટિરિયો સિલેક્ટિવ કેલ્શિયમ ચેનલ બ્લોકર, ધેટ ઇઝ amlodipine, nifedipine, like, and you need balanced action. You want cardio inhibition as well as arterial dilation. The choice of drug should be intermediate calcium channel blocker, that is diltiazem, right? Okay, after pharmacology पर दिया है. Okay, so related to automaticity, that is chronotropy, related to you can say contractility, that is inotropy, right? Okay, fine. We have established the term, now let's discuss. અહીંયા મેં ઇન્ટેન્શનલી હાર્ટ શેપ બતાવ્યા છે. બેઝિકલી આ બંને ન્યુક્લિયસ છે, એક ન્યુક્લિયસ છે કાર્ડિયો સ્ટિમ્યુલેટરી ન્યુક્લિયસ છે અને બીજું છે ઓટોમેટિકલી શું થાય કાર્ડિયો ઇન્હિબિટરી. કાર્ડિયો સ્ટિમ્યુલેટરીને તમે કાર્ડિયો એક્સિલરેટરી ન્યુક્લિયસ બી કહી શકશો અને કાર્ડિયો ઇન્હિબિટરી ન્યુક્લિયસને તો સેન્ટરને શું કહી શકો કાર્ડિયો ડેસિલરેટરી center. Hello. Okay. Now question goes to whom? Yes. Tractus solitarius nucleus. Okay. This is આપણી જોડે એક ઓલરેડી શું છે સ્પેસ છે અહીંયા તો ગ્રીન કલર છે. ગ્રીન કલરનું હાર્ટ છે. બેઝિકલી આપણે એને શું નામ આપ્યું? કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર. Stimulatory center or nucleus, and we have blue one. This is cardio inhibitory center. Done છે. તો एक्सेलरेटरी सेंटर भी કહી શકો, અધરવાઇઝ આને ઇન્હિબિટરી ને ડેસિલરેટરી સેન્ટર બી તમે કહી શકો. ઓકે, આપણી કન્ડિશનમાં શું છે બ્લડ પ્રેશર રાઇઝ અપ થઈ ગયું છે ડ્યુ ટુ મે બી સડન એન્ઝાઇટી, રાઈટ. હવે એફરન્ટ નર્વ દ્વારા ટ્રેક્ટસ સોલિટેરિયસને ઇનપુટ આપવામાં આવે, એમાં નંબર ઓફ એક્શન પોટેન્શિયલ કેવી થઈ ગઈ ઇન્ક્રીઝ થઈ ગઈ હતી. હવે એ ઇન્ટરપ્રિટેશન કરશે અને નાઉ ઇટ વિલ ઓર્કેસ્ટ્રેટ ધ different nucleus. So now it's turn of what? Tractus solitarius nucleus. So question goes to you, ma'am. Tractus solitarius nucleus છે બેઝિકલી એક કાર્ડિયો સ્ટિમ્યુલેટરી છે ને કાર્ડિયો ઇન્હિબિટરી છે. તો
આ બે સેન્ટરમાંથી કોને કેવા પ્રકારનો સિગ્નલ આપશે, કોને સ્ટિમ્યુલેટરી સિગ્નલ આપશે અને કોને ઇન્હિબિટરી સિગ્નલ આપશે, કે જેથી યુ કેન સે નોર્મલ હિમોડાયનામિક્સ મેન્ટેન થાય. યસ, કાર્ડિયો ઇન્હિબિટરી સેન્ટર છે એને સ્ટિમ્યુલેટ કરશે. ઓકે, એકોર્ડિંગ ટુ મેમ ટ્રેક્ટસ સોલિટેરિયસ ન્યુક્લિયસ છે એ કાર્ડિયો ઇન્હિબિટરી સેન્ટરને સ્ટિમ્યુલેટ કરશે. ઓકે, એક ઓકે, હું કયો નથી આપણે અહીંયા ચાર આવી ગયા છે. ઓકે, તો કાર્ડિયો ઇન્હિબિટરી સેન્ટર બેઝિકલી શું થશે, સ્ટિમ્યુલેટ થશે, એન્ડ કાર્ડિયો ઇન્હિબિટરી સ્ટિમ્યુલેટ થશે અને કાર્ડિયો સ્ટિમ્યુલેટરી ઇન્હિબિટ થશે. This is your final answer. Okay, are you agree with him? Yes? Agree? વાહ, क्या बात है, વેરી ગુડ. તો ડેફિનેટલી એવું થવું જોઈએ ને, નહીં? તમે બીજું તો લાવો તો ખબર નહીં. ના, જે હોય એટલે હું નવું કશું લાવતો જ નથી. કાયદો ખરડો ખરડા પસંદ કરવાના. ખરડો કાયદો. તો ઓકે, કયા આપણે જે ફાઈબર રાખીશું, રેડ કલરના ફાઈબર રાખે, રાઈટ? તો જે કાર્ડિયો ઇન્હિબિટરી, ધીસ ઇઝ કાર્ડિયો ઇન્હિબિટરી, રાઈટ? અને સ્ટિમ્યુલેટ થયું, રાઈટ? તો કાર્ડિયો ઇન્હિબિટરી સેન્ટર છે બેઝિકલી કેવો આઉટપુટ આપશે આઈડિયલી? સિમ્પેથેટિક આઉટફ્લો હશે કે પેરાસિમ્પેથેટિક? પેરાસિમ્પેથેટિક આઉટફ્લો ઇઝ બેઝિકલી વેગસ આઉટપુટ, કારણ કે ઇટ ઇઝ અલ્ટિમેટ એક્ઝામ્પલ ઓફ પેરાસિમ્પેથેટિક સિસ્ટમ. તો ક્રેનિયલ નર્વ દ્વારા બે રાઈટ એન્ડ લેફ્ટ વેગસ દ્વારા શું થશે, પેરાસિમ્પેથેટિક આઉટફ્લો છે જે સ્ટિમ્યુલેટ થશે. ઇટ ઇઝ ઓલરેડી ધેર. તો કઈ વેગસ એટલે રાઈટ વેગસ એન્ડ લેફ્ટ વેગસ, so it is going to supply the heart and it is going to inhibit, right? So right vagus કોને સપ્લાય કરશે? We have two option, SA node અને AV node. તો SA node ને કઈ વેગસ સપ્લાય કરશે અને AV node ને કોણ સપ્લાય કરશે? યસ,